એક સુંદર જંગલમાં એક ક્યૂટ પાંડા રહેતો હતો, તેનું નામ હતું ચીકુ. ચીકુને રંગો બહુ ગમતા, ફૂલો, પંખીઓ, તિતલીઓ, બધું જ રંગીન. એક દિવસ સવારે ચીકુ જાગ્યો તો તેણે જોયું કે આખું જંગલ બ્લેક એન્ડ વ્હાઇટ થઈ ગયું હતું. ના કોઈ લાલ ફૂલ, ના લીલા પાંદડા, બધું ફિક્કું. ચીકુ ડરી ગયો, પણ તે હિંમત રાખીને પોતાના મિત્રો પાસે ગયો. ખિસકોલી બોલી, આ બધું કલર ચોર ગીધનું કામ છે. ચીકુ અને તેના મિત્રો ગીધને શોધવા નીકળ્યા. થોડા સમય પછી તેઓએ એક અંધારી ગુફા જોઈ. અંદર ગીધ રંગોને એક મોટી બોટલમાં કેદ કરી રહ્યો હતો. ચીકુએ ધીમે ધીમે જઈને બોટલ ખોલી દીધી, અને એકદમ જ રંગો આકાશમાં ફાટી નીકળ્યા. જંગલ ફરીથી રંગીન બની ગયો. ગીધને પોતાની ભૂલ સમજાઈ અને તેણે વચન આપ્યું કે હવે ક્યારેય રંગો નહીં ચોરે. ચીકુ ખુશ થઈ ગયો અને જંગલમાં ફરીથી હાસ્ય અને રંગો છવાઈ ગયા.